હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી ટેસ્ટી ફરાળી ખીર, જે ખાવામાં ફક્ત ટેસ્ટી જ નથી પણ ખૂબ જ હેલ્ધી પણ છે. આ ખીરને રેગ્યુલર ખાવાથી હાડકાં મજબૂત થાય છે, લોહીની કમી હોય શરીરમાં તો એ પણ દૂર થાય છે, કારણ કે આ ખીર પ્રોટીન અને કેલ્શિયમથી ભરપૂર છે. ઉપવાસમાં જો તમે આવી એક વાટકી ખીર આખા દિવસમાં ખાઈ લેશો તો બિલકુલ પણ તમને ભૂખ નથી લાગવાની. એનર્જીથી ભરપૂર આ ખીર તમે ઉપવાસ વગર પણ ખાઈ શકો છો. તો ચલો આ ટેસ્ટી અને હેલ્ધી ખીર કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું. એની અંદર આપણે 3 કપ જેટલા મખાના ઉમેરીશું. 1 કપ મખાના જો તમે ગ્રામમાં માપશો તો 13 થી 14 ગ્રામ થાય છે. 3 કપ એટલે કે અહીંયા આપણે ટોટલ 45 ગ્રામ જેટલા મખાના લીધા છે. તમે 50 ગ્રામ લઈ લેશો તો પણ ચાલી જશે. તો હવે આપણે આ મખાનાને મીડિયમ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે હલાવતા રહીને 5 થી 6 મિનિટ સુધી એકદમ ક્રિસ્પી થાય, થોડો કલર બદલાય, લાલ થાય ત્યાં સુધી શેકવાના છે. તો 5-6 મિનિટ મખાનાને શેક્યા પછી તમે જોઈ શકો છો એનો થોડો કલર બદલાયો છે અને આ રીતે મખાના સરસ ક્રિસ્પી થઈ ગયા છે. જો તમે એને તોડીને જુઓ તો આરામથી એ ક્રશ થઈ જાય છે. અને આ મખાનાને ફાસ્ટ ફ્લેમ પર બિલકુલ પણ નથી શેકવાના, નહીં તો એ બળવા લાગશે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું અને આ મખાનાને આપણે ટોટલી ઠંડા થવા દેવાના છે. હવે સેમ પેનની અંદર આપણે જે કપથી 3 કપ મખાના માપીને લીધા હતા એ જ કપથી 3 કપ જેટલું માપીને 600 ml જેટલું દૂધ ઉમેરીશું. ધ્યાન રાખવાનું છે કે ખીર બનાવીએ છીએ એટલે દૂધ અહીંયા આપણે ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું લેવાનું છે. હવે આ દૂધની અંદર આપણે 1-2 ઉભરા આવવા દઈશું. 1-2 ઉભરા આવે ત્યાં સુધી એને આપણે ઉકાળવાનું છે. તો જ્યાં સુધીમાં આપણા દૂધમાં ઉભરો નથી આવી જતો ત્યાં સુધીમાં આપણે મખાના પીસી લઈએ. તો એક મોટા મિક્સર જારમાં આપણે મખાના પીસવાના છે. બસ અહીંયા અડધા જ મખાનાને આપણે પીસીશું. અડધા મખાના તમે જોઈ શકો છો મેં એમ જ રહેવા દીધા છે. તો આને આપણે થોડા અધકચરા પીસી લઈએ. એકદમ આપણે એનો પાવડર નથી કરી દેવાનો. તો મખાના પીસાઈ ગયા પછી સેમ એ જ પ્લેટમાં આ રીતે સાઈડ પર એને કાઢી લઈશું. તો મખાના તમે જોઈ શકો છો આ રીતે એકદમ અધકચરા રાખવાના છે. અહીંયા 2 થી 3 મિનિટ પછી તમે જોશો તો દૂધમાં સરસ ઉભરો આવી ગયો હશે. તો એમાં 1/3 કપ જેટલી મેં ખાંડ ઉમેરી છે. ખાંડ તમારે જેટલી મીઠાશ જોઈએ એ હિસાબથી તમારે ઉમેરવાની છે. હવે એમાં બારીક કાપેલા કાજુ બદામ પિસ્તા ઉમેરીશું. જેમાં મેં 7 થી 8 કાજુ, 7 થી 8 બદામ અને 10 નંગ પિસ્તાને બારીક સમારીને લીધા છે. તો ડ્રાય ફ્રૂટ્સને બરાબર આપણે મિક્સ કરી લઈએ. તમારે જો આની અંદર કેસર ઉમેરવું હોય તો તમે કેસર પણ ઉમેરી શકો છો. હવે આપણે જે મખાના ક્રશ કરીને રાખ્યા હતા એ એમાં એડ કરી દઈશું. ક્રશ કરેલા અને આખા બધા સાથે જ આપણે ઉમેરી દેવાના છે. હવે આપણે એમાં ઇલાયચીનો પાવડર ઉમેરીશું. 3 થી 4 ઇલાયચીને મેં વાટી લીધી હતી એ ઉમેરી દઈશું. બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી દઈએ અને આ ખીરને આપણે ગાઢી થાય ત્યાં સુધી કૂક કરવાની છે. કારણ કે અત્યારે તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો ખીરની એકદમ પતલી છે. તો મખાના જે છે આપણા જલ્દી દૂધ એબ્ઝોર્બ કરી લેશે એટલે આ ખીરને ગાઢી થવામાં વાર પણ નથી લાગતી. 6 થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો ખીર આપણી સરસ ગાઢી થઈ ગઈ છે. તો આનાથી વધારે આપણે એને ગાઢી નથી કરવાની. કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો આપણે આ રીતની રાખીશું. તો હવે આપણે જે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દઈએ અને આ ખીરને આપણે ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવે, ટોટલી ઠંડી થાય પછી સર્વ કરીશું. તો ખીર આપણી રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ છે. હવે આપણે એક બાઉલમાં એને સર્વ કરી લઈશું. આ ખીરને તમે ચાહો તો ગરમા ગરમ પણ ખાઈ શકો છો અને તમે ચાહો તો રૂમ ટેમ્પરેચર પર આવ્યા પછી 2-3 કલાક ફ્રીજમાં મૂકીને ઠંડી થયા પછી પણ ખાઈ શકો છો. તમે પણ ઉપવાસમાં એનર્જીથી ભરપૂર આ મખાનાની ખીર ચોક્કસથી બનાવીને ખાજો. એકદમ ટેસ્ટી લાગે છે અને ઝટપટ બની પણ જાય છે. તો ઉપરથી અહીંયા થોડા આપણે ગાર્નિશિંગ માટે મખાના અને બદામ પિસ્તા એડ કરીશું. જે શેકેલા મખાના હતા 5-6 મેં ગાર્નિશિંગ માટે અલગ કાઢી લીધા હતા પહેલેથી જ. તો થોડા બદામ પિસ્તા એડ કર્યા પછી હવે આપણે સૂકા ગુલાબની પાંખડીથી એને ગાર્નિશ કરી લઈશું. આ ખીરને તમે આ રીતે બનાવીને 2 થી 3 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. 2 દિવસ સુધી બિલકુલ પણ એ ખરાબ નથી થતી. તો રેસીપી જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને પાસે આવેલા બેલ આઇકનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.